નમસ્કાર મિત્રો, ઘર બનાવવા માટે સરકાર આપશે 1,20,000 રૂપિયાની સહાય સીધી બેંકમાં મળશે। બરાબર મિત્રો, ઓફિશિયલ પરિપત્ર મુજબ જોઈએ તો સરકારી યોજનામાં પંડિત દीनदयाल उपाध्याय आवास पंडित दीनदयाल आवास योजना गुजरात योजनाમાં ઘર બનાવવા માટે 1,20,000 સહાય મળે છે। જે યોજના હાલમાં ગુજરાતમાં ચાલુ છે અને ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે। બરાબર મિત્રો, ઘર બનાવવા માટે સરકાર તરફથી 1,20,000 રૂપિયાની સહાય છે અને ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે। લાભ લેવા માટે પાત્રતા અને માપદંડ જોઈએ તો આવક મર્યાદા ગામડા વિસ્તાર ₹1,20,000 રૂપિયાની સહાય તથા શહેરી વિસ્તાર માટે ₹1,50,000 અથવા એનાથી ઓછી થયેલ જણાવેલ છે। આવક મર્યાદા પ્રમાણે ગામડામાં રહેતા ભાઈઓ માટે 1,20,000 અને શહેર વિસ્તારમાં રહેતા માટે 1,50,000થી ઓછી આવક હોવી જરૂરી છે। સહાયનું ધોરણ કોણ ફોર્મ ભરી શકે છે? સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી મુક્તિ જાતિના ઘર વહોરા ઇસમોને શહેરોમાં અને ગામડામાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા ઇસમોને મકાન બાંધવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેર વિસ્તારમાં ₹1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે। પંડિત દીનદયાલ આવાસ યોજના 2020માં મકાન બાંધવામાં પૂર્ણ કરવાની અવધિ 2 વર્ષની છે। મિત્રો આગળ જોઈએ તો મિત્રો, ફોર્મ ભરતી વખતે રજૂ કરવાનો ડોક્યુમેન્ટ: અરજદારનો જાતિનો દાખલો, પેટા જાતિનો દાખલો અને અરજદારના રહેઠાણનો પુરાવો જેમ કે આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રાશન પૈકી કોઈ પણ એક રહેઠાણનો પુરાવો આપી શકો છો। ત્યારબાદ કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન તૈયાર મકાન મળેલ હોય તે ફાળવણીના હુકમથી એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ, જમીન માલિકીનું આધાર દસ્તાવેજ, આકારણી પત્રક, હક પત્રક, સનદ પત્રક જે કોઈ પણ લાગુ પડતો હોય તેમાં કોઈ પણ એક પત્રક દસ્તાવેજ દાખલ કરવાનો રહેશે। અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટર આપવાનું પ્રમાણપત્ર। મિત્રો, મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, BPLનો દાખલો, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, પતિના મરણનો દાખલો જો વિધવા બેન હોય તો પતિનો દાખલો જોડો। જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનની ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, જે જમીન પર તમારે બાંધકામ કરવું હોય તે જમીનનું ક્ષેત્રફળ અને નકશાનું પ્રમાણપત્ર હોય, તલાટી કમ મંત્રીની સહીવાળી, પાસબુક અને કેન્સલ ચેક, અરજદારનો ફોટો। આટલા ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો। ફોર્મ ક્યાં ભરવું? નજીકના સાયબર વર્લ્ડ પર જઈ ફોર્મ ભરી શકાશે અથવા જ્યાં ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે ત્યાં પણ મિત્રો ભરી શકો છો અને તમે જાતે પણ આ ફોર્મ ભરી શકો છો મિત્રો। CSC કોમન સર્વિસ સેન્ટર ઉપર પણ ફોર્મ ભરી શકો છો, એટલે કે મિત્રો જનસેવા કેન્દ્રમાં પણ તમે નજીકના ફોર્મ ભરી શકો છો, નહીં તો જાતે પણ ફોર્મ ભરી શકો। આગળ આપણે વાત કરીશું કઈ રીતે આ યોજનાનો લાભ લઈશું, જાતે પણ ઓનલાઈન